ओम श्री कृष्ण परमात्मने नमः। श्रीमद् भागवत कथा दृष्टांत अने रहस्य। परमात्मा आंगणे आवे त्यारे त्रण वस्तुओ मागे छे। भगवान त्रण पगला पृथ्वी मागे छे, एटले जीव मात्र पासे त्रण वस्तुओ मागी छे, तन मन अने धन। ए त्रण भगवान ने आपवा जोईए। તન મન અને ધનથી પરમાત્માની સેવા કરવાની છે। તનથી સેવા કરીએ તો શરીરનું અભિમાન દેહાભિમાન ઓછું થશે। હું શાસ્ત્રી નથી, હું પંડિત નથી એવી દીનતા રાખી સર્વાત્મ ભાવથી સેવા કરીએ એટલે શરીરનું અભિમાન ઓછું થાય। તન સેવાથી અહંકાર ઓછો થાય છે। ધનથી સેવા કરીએ તો ધન ઉપરની મમતા ઓછી થાય છે, પૈસા ઉપરનો મોહ નષ્ટ થાય છે। મનથી સેવા કરીએ તો પાપ બળશે, મન પવિત્ર થાય છે, હૃદય પીગળે છે, મનને શાંતિ મળે છે। મનથી સેવા કરીએ તો પરમાત્માના સ્વરૂપમાં મન પરોવાયેલું રહે છે, તેથી આનંદ આવે છે। તન મન અને ધન ભગવાનને આપે ત્યારે જ રાસલીલામાં સ્થાન મળે, જીવ બ્રહ્મનું મિલન થાય, માટે એ ત્રણેયથી ઈશ્વરની સેવા કરવાની છે। સર્વ વસ્તુઓ ભગવાનની છે અને ભગવાનને સમર્પણ કરવાની છે, તેનું જ આપેલું તેને પરત કરવાનું છે। તન મન અને ધન બલિ જેમ ભગવાનને અર્પણ કરે તેના દ્વારપાળ ભગવાન બને છે। જે ઠાકોરજીની તન મન ધનથી સેવા કરે તેના દ્વારા ભગવાન આવીને ભેરો ભરવાનું પસંદ કરે છે। ઈશ્વરને તન મન અને ધન અર્પણ કરે છે તેના શરીરની પ્રત્યેક ઇન્દ્રિય દ્વારે ભગવાન નારાયણ બિરાજે છે, તેનું રક્ષણ ભગવાન કરે છે। આ ઇન્દ્રિયો તે શરીરનું એક એક દ્વાર છે। આ એક એક ઇન્દ્રિય ઉપર રામને રાખીએ તો કામ તેમાં પ્રવેશી નહીં શકે। પરમેશ્વરને જે તન મન ધનથી ઈશ્વરની સેવા કરવાનું નક્કી કરે તેના શરીરનું, તેની દરેક ઇન્દ્રિયનું ભગવાન રક્ષણ કરે। એટલા માટે જ આપણને શ્રીમદ્ ભાગવત કહે છે કે તન મન ધનથી ઈશ્વરની સેવા કરો તો તમારી એક એક ઇન્દ્રિયના દ્વાર ઉપર ભગવાન પહેરો ભરશે। એના કાનમાં કનૈયો, એની આંખમાં કનૈયો, એના મનમાં કનૈયો, એના હૈયામાં કનૈયો હાજર હાજર રહેશે। ત્રણ પગ પૃથ્વીનો એક બીજો પણ અર્થ છે, સત્વ રજ અને તમ એ ત્રણ ગુણો ઈશ્વરને અર્પણ કરો। શરીરથી ભગવત સેવા ખૂબ કરીએ તો તમોગુણ ઓછો થાય, ઈશ્વર સેવામાં ધન ખૂબ વાપરીએ તો રજોગુણ ઓછો થાય। તન અને ધન આપો પણ મન ન આપો તો પરમાત્મા રાજી ન થાય। તનથી સેવા થાય પણ મનથી ન થાય તો સેવામાં આનંદ આવતો નથી। મનથી ઈશ્વર સાથે સંબંધ જોડવાનો છે, મનુષ્ય સર્વસ્વ ઈશ્વરને આપતો નથી। મનુષ્ય થોડું રાખીને પછી પરમાત્માને આપે છે એટલે પરમાત્મા પ્રસન્ન થતા નથી। સત્વગુણનો નાશ કરવા માટે મનને પણ શ્રી કૃષ્ણને અર્પણ કરવાનું છે, મનને પરમાત્માની સેવામાં પરોવી રાખવાનું। મન વિષયોમાં અને તન ઠાકોરજી પાસે એવું તો નહીં ચાલે, સેવામાં આંસુ આવે તો માનવાનું કે ઈશ્વરની કૃપા થઈ છે। સેવા કરતાં થાક ઉતરે છે, ઈશ્વર સાથે સંબંધ થાય તો થાક ઉતરે। જ્ઞાની ઈશ્વર સાથે મનથી સંબંધ જોડે છે, શરીરથી નહીં। ભગવાનને કહેવાનું, નાથ મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ જનાર્દન, હું મંત્રરહિત ક્રિયારહિત ભક્તિરહિત છું, મારી કંઈ ભૂલ થતી હોય તો ક્ષમા કરજો અને મારા કર્મને પરિપૂર્ણ માનજો। સત્કર્મ કર્યા પછી દૈન્ય ન આવે તો તે સત્કર્મ કદી ફળતું હોતું નથી। બલિમાં દૈન્ય આવ્યું એટલે સેવ્ય સેવક બન્યા છે, ભગવાન ભેરો ભરવા તૈયાર થયા છે।
યાદ એ રાખવાનું છે કે જેની દરેક ઇન્દ્રિય ભગવાનનું રટણ કરે છે તેની દરેક ઇન્દ્રિયમાં આવીને ભગવાન વિરાજે છે. આ છે સુત્તળ પાતળના દ્વાર ઉપર વામન ભગવાન પેરો ભરે છે તેનો સીધો અને સ્પષ્ટ અર્થ. હરિ ઓમ.